أعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم وبه وبوليه وبداعيه سيدنا علي قدر مفضل سيف الدين أطال بقاء الشريف إلى يوم الدين أستعين في جميع الأمور اللهم إني أسألك أن تصلي على محمد النبي الأمي عبدك ورسولك وخيرتك من خلقك وعلى آل محمد الطيبين الأخيار وأن ترحم محمدا وآل محمد وتبارك على محمد وآل محمد كما صليت وباركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي بعد سلام جزيل مع إكرام الجميل सगला मोमिनीन मोमिनात फर्जंदों ने UAE में रहनार सगला मोमिनीन मोमिनात फर्जंदों ने आली कदर मुफद्दल मौला ना दीदार अने कलाम मुबारक नी तलक्की करूं मुबारक अने भणना थाय हमारू कंपनी SAMS टेस्ला इंक हमें UAE में इनकॉर्पोरेट करावी रहेला छे अने अबू धाबी ना अंदर इंशाअल्लाह ताला आपने SAMS अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी टेस्ला गीगा फैक्ट्री कैंपस टाउन बनावीशु अने सगला मुमिनीन मुमिनात 1 મિલિયન ITS કાર્ડ હોલ્ડર્સ ને આપને ઇન્શાઅલ્લાહ તાલા UAE ની ગોલ્ડન વિઝા અને SAMS અલીગઢ મુસ્લિમ यूनिवर्सिटी टेस्ला गीगा फैक्ट्री कैंपस टाउन अंदर अपने SAMS व्हील ऑफ लाइफ फार्म स्कूल टेस्ला पावर्ड अल सादा टावर्स નું 53 માળાની બિલ્ડિંગ અને 1000 અપાર્ટમેન્ટ ઇન્શાઅલ્લાહ તાલા બનાવીશું અને સગલા મુમિનીન મુમિનાત આ અપાર્ટમેન્ટના ઓનર બની શકે છે બાય પરચેસ કરે સગલા લોકો આપનું SAMS ટેસ્લા બિટકોઇન બાર ગોલ્ડ બાર જે આપને લોન્ચ પ્રાઇસ ઓફ $21,000 ના અંદર આપી રહેલા છે અને ઈ બાર ને આપણે મસ્ક ફાઉન્ડેશન ના અંદર આજ કેમ્પસ ટાઉન ના અંદર આપણે પાર્ક કરીશું અને ઇલોન મસ્ક આપણે $53,000 પ્લસ નું સાયલેન્ટ એન્યુઅલ ઇન્કમ સગલા મુમિનીન એનાથી ફાયદો લઈ શકશે અને સગલા મુમિનીન એક ઇકોનોમિકલી વાઇબ્રન્ટ જિંદગી UAE માં પણ ગુજારી શકશે અને પછી આ જ મોડલ ને જઈને આપણે આ SAMS વ્હીલ ઓફ લાઈફ ફાર્મ સ્કૂલ અલ સાદા ટાવર્સ આપણે સગલા મોહલ્લાઓના અંદર આપણે બનાવીશું અને સગલા મુમિનીન એક ઇકોનોમિકલી વાઇબ્રન્ટ જિંદગી જે છે એ આપના આ અલ સાદા ટાવર્સ ના અંદર ગુજારી શકશે આ અલ સાદા ટાવર્સ ના અંદર આપણે SAMS વ્હીલ ઓફ લાઈફ ફાર્મ પણ બનાવી રહેલા છે જેના અંદર સગલા જાનવરો ને પણ अच्छी गिज़ा खिलावવામાં આવશે તાકે બેહતરીન ક્વોલિટીનું દૂધ અને ગોશ્ત આપને મુહૈયા થઈ શકે અને એ સગલા ઇન્ગ્રેડિયન્ટ્સથી ક્લાઇમેટ સ્માર્ટ મીલ્સ 724 રેસ્ટોરન્ટના અંદર બનાવીને સગલા ઇબાદુલ્લાહ ને આપને સર્વ કરીશું ઇન્શાઅલ્લાહ તાલા તો સગલા મુમિનીન આ પ્રોગ્રામના અંદર શામિલ થાય સગલા મુમિનીન જે જેના પાસે $21,000 ના પણ હોય એ સગલા લોકો $7,200 સી
ગ્લોબલ એક્ઝિક્યુટિવ MBA ઇન ક્લાઇમેટ સ્માર્ટ તૈયબ બિઝનેસ વિથ ટ્રેક્શનના પ્રોગ્રામને જોઈન કરે અને આ તિજારત અલ રાબેહાના સફરનો આગાઝ કરે. तो આ पैगाम सगला तक पहुँचाविए. सगला लोगों अपने उम्मीद करिए छे कि अली असगर ना तरफ से हमारा नवासा ना तरफ से जेनु पहलू वर्ष हमें मनायु डिसेम्बर 3 અને એમાં અમારા નવાસાના તરફથી અમે જે કે યંગેસ્ટ ડાયરેક્ટર છે સેમ્સ ટેસ્લા ઇન્કના એના તરફથી અમે ઝિયાફત અરસ કરીએ છીએ. મોલા हमारी ज़ियाफ़त ने कबूल करे અને સગલા મુમિનીન આપના આપ ઝિયાફત મુબારકનું શરફપન એ લોકોને હાસિલ થશે જે લોકો $21,000ના સેમ્સ ટેસ્લા બિટકોઇન બારના માલિક બનશે. તો બસ આ પેગામ સગલા તક પહોંચાવીએ અને તિજારતુલ રાહબેહાના સફરનો આગાઝ કરીએ. મારું બ્રીફ ઇન્ટ્રોડક્શન. મારું નામ ડૉક્ટર મુફદ્દલ મિર્ઝા છે. હું મારી બેસિક તાલીમ કેમિકલ એન્જિનિયરિંગમાં दाऊद यूनिवर्सिटी ऑफ इंजीनियरिंग एंड टेक्नोलॉजी से हासिल की थी. बुरहानुद्दीन मौलानी दुआनी बरकत सी हमें वेन स्टेट यूनिवर्सिटी थी केमिकल एंजीनियरिंग में मास्टर्स की दूँ. यूनिवर्सिटी ऑफ इलिनॉय अर्बाना शैम्पेन थी फूड साइंस में PhD की दी. पोस्ट डॉक्टरल रिसर्च नोवा स्कोशिया कैनेडा में की दी. पाकिस्तान में आवी ने प्रॉक्टर गैम्बल कंपनी ने स्टार्टअप की दी અને એઝ એસોસિએટ પ્રોફેસર ઓફ ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ એન્ડ मैनेजमेंट इंस्टीट्यूट ऑफ बिजनेस मैनेजमेंट ना अंदर खिदमत की दी, जहाँ पर हमारा एक तालिब इल्म ने टोटल क्वालिटी लाइफ मेंटेनेंस एसोसिएशन ने TQLMA एज ए प्रोप्राइटरशिप रजिस्टर करावी. हमारा फेलो चार्टर्ड अकाउंटेंट शफकत रजा ભાઈએ આ કંપનીને પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી અને આજે શફકત રઝા જે છે એ આપણી આ કંપનીને સેમ્સ ટેસ્લા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના લેવલના ઉપર એન્હાન્સ કરી રહેલા છે અને સગલા ઇકોનોમિકલી વાઇબ્રન્ટ મોમિનીન 1 મિલિયન PGCના સાથે આ કંપનીના ડાયરેક્ટર બની શકે છે. મારો વોટ્સએપ નંબર 923332283257 છે. આ તરહનું સેશન આપ લોગ પ્લાન કરી શકો છો તાકે આપના ઇન્ડિવિજ્યુઅલ ફેમિલી અને બિઝનેસ પ્રોબ્લેમ્સનું અમે હલ આપને પ્રોવાઈડ કરી શકીએ વિથ મની બેક ગેરંટી. अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू. अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मुहम्मदिन व अला आलि सय्यिदिना मुहम्मदिन व बारिक वसल्लिम वरहम व तरहम कमा सल्लैता व सल्लमता अला इब्राहीम व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद. व आखिरु दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन.